નમસ્કાર મિત્રો, હું છું મીતા. આજે આપણે બ્રાઉન રાઈસ પુલાવ બનાવીશું. બ્રાઉન રાઈસ છે એ રિફાઇન્ડ અને પોલિશ કર્યા વગરના કુદરતી ચોખા છે. એટલે સફેદ ચોખાની કમ્પેરમાં એમાં પોષક તત્વો પણ ખૂબ વધારે રહેલા હોય છે. અને વૈજ્ઞાનિક શોધ મુજબ આખું છળ્યા વગરનું અનાજ ખાવાથી હૃદયરોગની સંભાવના પણ 21% જેટલી ઘટી જાય છે. પુલાવ માટે અહીં મેં 1 કપ જેટલા બાસમતી બ્રાઉન રાઈસ લીધા છે. બ્રાઉન રાઈસને આપણા જે પ્રોસેસ કરેલા ચોખા હોય એના કરતાં ચડતા થોડી વધારે વાર લાગતી હોય છે અને એને બનાવવાની પ્રક્રિયા પણ થોડી અલગ હોય છે. આ પુલાવ તમે વ્હાઈટ બાસમતી ચોખા આવે છે એમાંથી પણ બનાવી શકો છો. આ ચોખાને ચડતા બહુ વાર નથી લાગતી, એટલે આને તમારે ઉકળતા પાણીમાં બોઇલ કરીને બનાવી લેવાના. બ્રાઉન રાઈસ પોલિશ કર્યા વગરના હોય છે, એટલે એનું ઉપરનું લેયર એકદમ હાર્ડ હોય છે. એટલે આજે અહીં આપણે તેને પ્રેશર કુકરમાં રાંધીશું. અહીં ચોખાને પાણીથી બરોબર ધોઈને મેં પ્રેશર કુકરમાં લઈ લીધા છે અને આને બનાવવા માટે આપણે જેટલા ચોખા છે એનાથી 3 ગણું પાણી એડ કરીશું. તો અહીં મેં 1 કપ ચોખા લીધા છે, તેમાં હું 3 કપ જેટલું પાણી એડ કરું છું. હવે આનો ટેસ્ટ નોર્મલ બાસમતી કરતાં થોડો અલગ હોય છે, એટલે એને બનાવતી વખતે આપણે તેમાં અડધી ચમચી જેટલું મીઠું એડ કરીશું. સાથે 1 સ્ટાર એનસ એટલે કે ચક્રફૂલ અને તજની સ્ટીક એડ કરીશું. અને 3 થી 4 લવિંગ એડ કરીશું. એનાથી ખૂબ જ સરસ સુગંધ આવશે. અને દાણો એકદમ ચીકાસ વગરનો બને એટલા માટે આપણે તેમાં અડધું લીંબુ પણ નીચોવી દઈએ. આ ચોખા થોડા હાર્ડ હોય છે, એટલે એને ચેડવવા માટે પાણી પણ થોડું વધારે જોઈએ છે. અને એને ચેડવવા માટે પ્રેશર કુકરની વિશલ પણ આપણે નોર્મલ કરતાં 2 થી 3 વધારે બોલાવવી પડશે. એટલે અહીં આજે આપણે હાઈ ફ્લેમ પર 7 થી 8 વિસલ બોલાવીશું. અહીં બ્રાઉન રાઈસને જો તમે મોટા પ્રેશર કુકરમાં બનાવશો તો એમાંથી પાણી ઓવરફ્લો નહીં થાય. અને અહીં જો તમારું કુકર બરોબર પરફોર્મન્સ ના આપતું હોય તો હાઈ ફ્લેમ પર 15 મિનિટ માટે આને તમારે ચડવા દેવાના છે. અહીં મેં હાઈ ફ્લેમ પર 8 વિસલ બોલાવી લીધી છે. આમાં જો તમે પાણી થોડું ઓછું મૂકશો કે પછી વિસલ ઓછી બોલાવશો તો દાણો થોડો કડક રહી જશે. તો અહીં આપણા બ્રાઉન રાઈસ ખૂબ જ સરસ રીતે કૂક થઈ ગયા છે. નીચે ચોંટ્યા પણ નથી અને દાણો પણ એકદમ સોફ્ટ થઈ ગયો છે. હવે પુલાવ બનાવવાનો છે, એટલે ભાતનો એક દાણો એકદમ છૂટો અને બિલકુલ ચીકાસ વગરનો હોવો જોઈએ. એટલે કુકર ખોલી લીધા પછી તરત જ બ્રાઉન રાઈસને આપણે કોટનના કપડામાં લઈ લઈશું. આમાં થોડું ઘણું પણ પાણી રહી ગયું હશે તો એ બધું જ નીતરી જશે. આ રીતે કપડામાં લઈ લીધા પછી 5 થી 7 મિનિટ માટે આને આપણે આમ જ રહેવા દઈશું. હવે 5 મિનિટ પછી આપણે જોઈ રહ્યા છીએ કે આમાંથી જે વધારાનું પાણી હતું એ બધું જ નીતરી ગયું છે. તો આ રીતે તમે બ્રાઉન રાઈસ બનાવશો તો એ બિલકુલ કાચો નહીં રહે અને એનો દાણો પણ બિલકુલ કડક નહીં લાગે. હવે 5 થી 10 મિનિટ માટે આને આપણે આમ જ રહેવા દઈશું, એટલે એકદમ ઠંડુ થઈ જશે. પછી વેજીટેબલ્સમાં મિક્સ કરીશું, એટલે એનો દાણો પણ તૂટશે નહીં. બનાવતી વખતે આપણે જે ચક્રફૂલ અને તજ મિક્સ કર્યા હતા તે આપણે કાઢી લઈશું. અને પુલાવ બનાવવા માટે અહીં મેં કેટલાક વેજીટેબલ્સ લીધા છે, જેમાં 1 ગાજર સમારીને લીધું છે. સાથે થોડા લીલા વટાણા અને અડધું કેપ્સિકમ સમારીને લીધું છે. અને 1 ટામેટું અહીં મેં વચ્ચેનો બિયા અને પાણીવાળો ભાગ કાઢીને એને સમારી લીધું છે. અને આજે આપણે પ્રોટીન પુલાવ બનાવી રહ્યા છીએ, તો પલાળેલા સિંગદાણામાં ખૂબ જ પ્રોટીન હોય છે, લગભગ 30% જેટલું. તો થોડા સિંગદાણા મિક્સ કરીશું. અને કઠોળમાંથી પણ ખૂબ જ પ્રોટીન મળે છે, તો એના માટે અહીં મેં 1 કપ જેટલા છોલે ચણા અને રાજમા એ બંને મિક્સ કરીને બાફી લીધા છે. અને આજે આ પુલાવ હું વિધાઉટ ઓનિયન ગાર્લિક બનાવી રહી છું, પણ તમારે જો ડુંગળી અને લસણ મિક્સ કરવા હોય તો એ પણ કરી શકો છો. એક પેનમાં હું અહીં 3 ટેબલસ્પૂન જેટલું તેલ ગરમ કરવા મૂકું છું. પુલાવ માટે અહીં તમે ઘી કે બટર પણ લઈ શકો છો. તેમાં આપણે 1 ટીસ્પૂન જેટલું જીરું એડ કરીશું. સાથે 2 સૂકા લાલ મરચાં એડ કરીશું. 2 તમાલપત્ર, 3 થી 4 લવિંગ એડ કરીશું. તજની સ્ટીક એડ કરીશું. હવે થોડો મીઠો લીમડો એડ કરીએ. હવે એ પુલાવમાં જો તમારે લસણ અને ડુંગળી મિક્સ કરવા હોય તો આ સ્ટેજ પર પહેલાં વઘારમાં તમારે ડુંગળી અને લસણ એ બંનેને સાંતળી લેવાના. અને એ પછી એમાં તમારે બીજા વેજીટેબલ્સ મિક્સ કરી દેવાના. 1 લીલું મરચું અને 1 ટીસ્પૂન જેટલી આદુની પેસ્ટ એડ કરું છું. છેલ્લે 1 પિંચ જેટલી હિંગ મિક્સ કરીને અડધી મિનિટ માટે આને આપણે સાંતળી લઈશું.
આ બધું સરસ સંતળાઈ જાય એટલે હવે આપણે તેમાં વેજીટેબલ્સ મિક્સ કરી દઈએ. તો અહીં ટામેટા સિવાયના બધા જ વેજીટેબલ્સ આપણે મિક્સ કરી દઈશું. હવે આમાં આપણે જે વટાણા મિક્સ કર્યા છે એ થોડા સોફ્ટ થઈ જાય ત્યાં સુધી જ 2 થી 3 મિનિટ માટે જ આને આપણે સાંતળી લેવાનું છે, ઓવરકુક નથી કરવાનું. અને આ જલ્દી સોફ્ટ થઈ જાય એટલા માટે આ શાકભાજીના માપનું જ આપણે અડધી ચમચી જેટલું મીઠું એડ કરીશું. હવે એકદમ મીડિયમ ફ્લેમ પર આને ઢાંકીને આપણે 2 મિનિટ માટે કૂક થવા દઈએ. ખુલ્લા રાખશો તો તેલમાં તળાઈને બધા જ વટાણા ઉછળીને બહાર નીકળી જશે. તો 2 મિનિટ પછી વટાણા એકદમ સોફ્ટ થઈ જાય એટલે હવે આમાં આપણે ટામેટાં એડ કરી દઈશું. ટામેટાં એડ કર્યા પછી ફરી 1 મિનિટ માટે આને આપણે સાંતળી લઈશું. અને આ ટામેટાં સોફ્ટ થાય ત્યાં સુધીમાં આમાં આપણે બાકીના મસાલા પણ એડ કરી દઈએ. હું અહીં 1 ટીસ્પૂન જેટલું મરચું એડ કરું છું. પુલાવ તમારે જેટલો તીખો કે મોળો બનાવવો હોય એ પ્રમાણે તેમાં મરચું મિક્સ કરી દો. 1/2 ટીસ્પૂન જેટલી હળદર એડ કરીએ. આમાં અગાઉ પણ આપણે 2 વાર મીઠું નાખી ચૂક્યા છીએ એટલે હું અહીં 1 ટીસ્પૂન જેટલું બીજું મીઠું એડ કરી દઉં છું. મસાલાને બરોબર મિક્સ કરી દઈએ અને આની સાથે જ આપણે બાફેલા રાજમા અને ચણા પણ મિક્સ કરી દઈએ. તો અહીં આપણે વેજીટેબલ્સ મિક્સ કર્યા એમાંથી વિટામિન્સ મળી રહેશે અને આ છોલે ચણા રાજમા અને સિંગદાણામાંથી તમને પ્રોટીન મળી રહેશે. બ્રાઉન રાઈસમાંથી તમને કાર્બ્સ અને ફાઇબર્સ સિવાય પણ એમાં બીજા ઘણા બધા પોષક તત્વો રહેલા છે એ બધા જ મળી રહેશે. તો આ પુલાવ એ કમ્પ્લીટ 1 પોટ મીલ છે અને ખૂબ જ ઝડપથી બની જાય છે. હવે અહીં તમારી પાસે જો બિરયાની કે પુલાવ મસાલો હોય તો એ એડ કરી દો અથવા તો ના હોય તો પછી 1 ટીસ્પૂન જેટલો પાઉંભાજી મસાલો મિક્સ કરી દો. એનાથી પણ આ પુલાવનો ટેસ્ટ ખૂબ જ સરસ તૈયાર થશે. પલાળેલા સિંગદાણા એડ કરી દઈએ. હવે આ બધું જ આપણે બરોબર મિક્સ કરી દઈશું. આપણા જે સફેદ નોર્મલ ચોખા હોય છે એની તુલનામાં આ છડ્યા વગરના ચોખાનો ગ્લાયસેમિક ઇન્ડેક્સ પણ ખૂબ જ લો હોય છે. ટાઈપ 2 ડાયાબિટીસ હોય એને કંટ્રોલ કરવા માટે પણ આ ચોખા ખૂબ જ મદદ કરે છે. અને આમાં ફાઇબર્સનું પ્રમાણ ખૂબ જ હોય છે એટલે આ ખાધા પછી તમને જલ્દી ભૂખ પણ નથી લાગતી એટલે વજન નિયંત્રણ કરવામાં પણ આ ચોખા ખૂબ જ મદદ કરે છે. છેલ્લે આમાં અડધું લીંબુ નીચોવી દો, એનાથી એનો ટેસ્ટ ખૂબ જ સરસ તૈયાર થશે. તો અહીં આપણો પ્રોટીન રીચ બ્રાઉન રાઈસ પુલાવ તૈયાર થઈ ગયો છે. એની પર થોડી કોથમીર સ્પ્રિંકલ કરીને આપણે તેને ગરમા ગરમ સર્વ કરીશું. તો આ પુલાવ ખૂબ જ હેલ્ધી છે અને ટેસ્ટમાં પણ એ ખૂબ જ સરસ લાગે છે. તમે જરૂરથી બનાવીને એકવાર ટ્રાય કરો. અને તમને જો મારી રેસીપી પસંદ આવે તો બીજી આવી અનેક હેલ્ધી રેસીપીઝ શીખવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. થેન્ક યુ ફોર વોચિંગ. હેવ એ ગુડ ડે.